મિત્રો ડેમો જોઈને તમને ખબર તો પડે ગઈ છે કે એડિટિંગ આપણે કયા પ્રકારનું કરવાનું છે। મિત્રો વિડીયો સ્ટાર્ટ થાય પહેલા વિડીયોને કરેલો લાઈક, ચેનલને કરેલો સબસ્ક્રાઇબ, આપણે કરી લે વિડીયો સ્ટાર્ટ। दोस्तों फाइल આપણે કાઇનમાસ્ટરની અંદર આવી ગઈ છે। તમે જોઈ શકો છો નેવા પ્રોજેક્ટની અંદર જઈ અને આપણે 16 નંબરનો રેશિયો લઈ લેવાનો છે આવી ટાઈપે, બરોબર। તો નેક્સ્ટ કરી લેવાનું છે અને આપણે હવે ફોટો લઈ લેવાનો છે કાંઈક આવી ટાઈપે આપણે ફોટો પણ બનાવી લેવાનો છે। આની લેન્થ આપણે કરી લેવાની છે લાંબી, જેમ કે 15-14 સેકન્ડની, અને આમાં જઈને આપણે કલર આવી ટાઈપે કરવાનો છે કંઈક 30 જેવો રાખવાનો છે અને ફોટાને ટચ કરી નીચેવાળા ભાગમાં જશો એટલે આની અંદર જઈને આવી ટાઈપે કરવાનું છે, બરાબર। હવે તમારે કશું નથી કરવાનું, લેયરની અંદર જવાનું છે, મીડિયાની અંદર જવાનું છે, એક વિડીયો લઈ લેવાનો છે, જેમ કે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર। આને આપણે ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે આવી ટાઈપે, આવી જ રીતે ફૂલ સ્ક્રીન કરીને ઓકે કરી લેવાનો છે, બરાબર। હવે તમે જોઈ શકો છો જે પહેલાંવાળો ફોટો તો એને ટચ કરવાનો છે અને 3 ટપકામ જઈને જે ડુપ્લિકેટ લેયર છે એની અંદર ક્લિક કરી લેવાનો છે, એટલે ઓલરેડી આપણો એક બીજો ડુપ્લિકેટ ફોટો થઈ જાય। એના પછી આપણે ક્રોપમાં જવાનું છે, ક્રોપિંગની અંદર, અને ઓન કરવાનું છે હરવા, અને આની અંદર જઈને આપણે ગોલ રાઉન્ડમાં ઓકે કરવાનું છે અને આવી ટાઈપે કંઈક ભેગું પણ કરી લેવાનું છે, બરાબર, અને ઓકે પણ કરી લેવાનું છે। હવે તમે જોઈ શકો છો જેમ કે ચક્કર છે, ચક્કર ના કરતાં સહેજ આટલી ટાઈપે આપણે ફોટો કરી લેવાનો છે આવી જ રીતે, બરાબર, આવી જ રીતે, અને આને આપણે સેન્ડ ટુ બેક કરી લઈએ, બરાબર, આવી જ રીતે। હવે તમે જોઈ શકો છો જે આપણો ઇફેક્ટ વિડીયો લીધો છે એના ઉપર ટચ કરવાનો છે આવી ટાઈપે, નીચેવાળા ભાગમાં જવાનો છે, નીચેવાળા ભાગમાં જશો એટલે તમને બેલ્ડિંગ જોવા મળશે અને એની અંદર જઈને સ્ક્રીન, આ જે સ્ક્રીન છે એની અંદર ક્લિક કરી લેવાનું છે આવી ટાઈપે, બરાબર। હવે તમે જોઈ શકો છો તમારો જે વિડીયો છે કમ્પ્લીટ થઈ ગયો છે અને તમે ઓડિયોની અંદર જઈને તમે સોંગ પણ એડ કરી શકો છો। મારે કોપીરાઇટ ક્લેમ આવે છે એના કારણે હું સોંગ એડ નથી કરતો, બરાબર। હવે તમે જોઈ શકો છો એકદમ આપણો વિડીયો પ્રોફેશનલી તૈયાર થઈ ગયો છે। તમે તમારી રીતે જે પણ સોંગ મ્યુઝિક એડ કરો એ કરી શકો છો, અને આવી જ રીતે આપણે વિડીયો જોઈ લઈએ એકવાર। તો દોસ્તો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેમ કે તમને આવા અવનવા વિડીયો શીખવા મળશે અમારી ચેનલને દ્વારા। તો વિડીયો સેવ કરવા માટે આપણે આની અંદર જઈ અને તમે જોઈ શકો છો 1080 પ્લસમાં ફૂલ એચડીમાં તમે એડ કરી શકો છો, અને નીચેવાળો સેવ છે એની અંદર ક્લિક કરી લેવાનું એટલે તમારો વિડીયો તૈયાર થઈ જાય, તમારા ફોન મેમરીની અંદર આવી જાય। વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવાનું ભૂલશો નહીં।